હે દેવાધિદેવ મહાદેવ, પંખી કેરી જાત, એ પણ મુજ દાણા નહીં ખાત. એવું વાંઝ્યા કેરું મુખ, કોઈ ન જુએ એનું દુઃખ. દીકરી છે પણ દીકરા વગર અમને લોક અપુત્ર કહે છે, વાંઝ્યા કહે છે. હે ભોળાનાથ, હે શંકર ભગવાન, સદા સર્વદા અમે તમને આરાધ્યા છે. હે નીલકંઠ મહાદેવ, મારા આંગણે પગલીના પાડનારની ખોટ છે. લોકો અમને જોઈ અપશુકન માને છે. અમારી જોડીમાં શેર માટી નાખી દ્યો પ્રભુ. હે શિવજી મહારાજ, પ્રજાના અપુત્ર મેણા સાંભળી જમીનમાં સમાઈ જવાનું મન થયું. હવે તમે મારા કષ્ટ નહીં કાપો, માર્ગ નહીં બતાવો, તો આજે તમારી સન્મુખ હું કમળ પૂજા કરીશ. પ્રભુ, વાંજ્યા રહીને જગતમાં જીવવા કરતા તારા ચરણે આવવું વધારે યોગ્ય છે. હે મહાદેવ, હા મારા શિરને તારા શરણે વધેરું છું. હે દાદા, મારી કમળ પૂજા સ્વીકારો. અમે નાનું વરણ પણ શકન અપશકનમાં માનીએ. તમે તમે અપુત્ર છો. ખબરદાર! આવી કટુ વાણીની સજા જાણો છો? પ્રધાનજી, અમે અભય વચન આપ્યું છે, એમને વાત પૂરી કરવા દો. હે ભગવાન, વાંજ્યા મેણા દોહલા લાગે. મહારાજા ધીરાજ, આપને ઘણી ખમ્મા. અમને ઝાઝુ બોલતા ન આવડે, પણ મુખીની વાત હાસી છે હો. નાથ, અહીંથી જટ ચાલો. મને ચક્કર જેવું થાય છે. બાપજી, તમારા રાજમાં અમે સુખી સઈ. તમે બેવ દંપતી દયાળુ છો, દેવતાઈ છો, પણ અમને ક્ષમા કરો બાપજી. એમાં તમારો દોષ નથી ભાઈ. ખરું છે, રાજના વારસ વગર રાજા વાંચ્યો જ ગણાય. ચાલો રાણી, આ વાત સીધી દેવોના દેવ મહાદેવને રીઝવીને કહીએ. ચાલો.